કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણે ફરાળી પેટીસ. તો મેં અહીંયા પેટીસ બનાવવા માટે બટેટા લીધા છે, આરાનો લોટ લીધો છે, કોથમીર લીધી છે, સાકર લીધી છે, આદુ મરચાંનો પેસ્ટ લીધો છે, ખમણેલું સૂકું ટોપરું લીધું છે, મરીનો પાવડર લીધો છે, મીઠું લીધું છે, કિસમિસ લીધી છે, જીરું લીધું છે, સિંગદાણા લીધા છે અને તેલ લીધું છે. તો હવે આપણે બટેટાને આ રીતે 2 પીસ કરીને બાફવા મૂકી દઈશું. પછી આપણે તેમાં 1 ગ્લાસ પાણી નાખી દઈશું. તમારે જે પ્રમાણે બટેટા હોય તે પ્રમાણે બટેટા ડૂબે એટલું આપણે પાણી રાખવાનું. કુકરમાં આપણે 4-5 સીટી કરી લેવાની. કુકરમાં આપણે સીટી થાય ત્યાં સુધી આપણે બીજા ગેસ ઉપર પેનમાં થોડી સિંગ ગરમ કરીને શેકી લઈશું. શેકેલી સિંગ નાખવાથી પેટીસનો ટેસ્ટ બહુ જ સારો લાગે છે. કાચી સિંગ પણ નખાય છે, પણ મેં અહીંયા શેકેલી સિંગ લીધી છે. ગેસને આપણે બહુ ફાસ્ટ નથી રાખવાનું, મીડિયમ ગેસ રાખીને આપણે સિંગને હલાવતું રહેવાનું, એટલે સિંગ બરાબર શેકાઈ જાય, બળી ન જાય. હવે આપણે સિંગ શેકાઈ ગઈ છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેવું. તો હવે આપણે સિંગમાં ટોપરું મિક્સ કરી દઈશું. મેં અહીંયા સૂકું ખમણેલું ટોપરું લીધું છે. તમે ઘરે પણ લીલું ટોપરું હોય તેને ખમણીને નાખી શકો છો. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે ટોપરું અને સિંગ પીસાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. થોડી આપણે કિસમિસને સુધારીને મિક્સ કરી દઈશું. આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી આપણે સાકર નાખી દઈશું. આખું જીરું નાખી દઈશું. મરીનો પાવડર નાખી દઈશું. પછી કોથમીર નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરીને પેટીસમાં ભરવાનો મસાલો સૂકો તૈયાર કરી લઈશું. હવે આપણે મસાલાને હાથેથી બધો મિક્સ બરાબર કરી લઈશું.
બટેટામાં આપણે 4-5 સીટી કરવાની છે. હવે આપણે પેટીસ સાથે ખાવાની ચટણી બનાવી લઈશું. હવે આપણે મિક્સર જારમાં સિંગ નાખી દઈશું. પછી ટોપરું નાખી દઈશું. પછી મરચાં નાખી દઈશું. પછી આપણે મીઠું અને જીરું નાખી દઈશું. હવે આપણે બધું પીસી લઈશું. હવે આપણે ટોપરું અને સિંગ પીસાઈ ગયા છે. હવે આપણે તેમાં કોથમીર નાખી દઈશું. મેં અહીંયા કોથમીરને ધોઈને સુધારીને નાખી છે. હવે આપણે લીંબુ નાખી દઈશું. થોડું આપણે પાણી નાખી દઈશું. હવે આપણે પીસી લઈશું. તો હવે આપણી ચટણી બની ગઈ છે. આપણે ટોપરાના હિસાબે ચટણીનો કલર વ્હાઈટ લાગે છે. તો હવે આપણે બાઉલમાં ચટણીને કાઢી લઈશું. હવે આપણે બટેટા બફાઈ ગયા છે. હવે આપણે તેને થાળીમાં કાઢી લઈશું. હવે આપણે બટેટાની છાલ કાઢીને થોડીવાર તેને આપણે ઠંડા થવા દેવાના છે. એટલે આપણે પેટીસ વાળવામાં અને બનવામાં સારી બને છે. હવે આપણે બટેટા ઠંડા થઈ ગયા છે. આપણે તેને ક્રશ કરી લઈશું. તો હવે આપણે બધા બટેટા ક્રશ થઈ ગયા છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે બટેટાના પૂરણને આ રીતે પેટીસ માટે ગોળ ગોળ ગોળા વાળી દઈશું.
તો હવે આપણે બધા ગોળા વાળી લીધા છે. હવે આપણે તેમાં પેટીસનો મસાલો ભરી લઈશું. તો બટેટાના ગોળાને આપણે આ રીતે વાટકીનો શેપ દેવાનો છે. પછી આપણે તેમાં મસાલો ભરી દઈશું. મેં અહીંયા 1 ચમચી મસાલો ભર્યો છે. પછી આપણે તેને આ રીતે પેક કરી દેવાનું. હવે આપણે તેને રાઉન્ડ શેપ દઈ દેવાનું. એ જ રીતે આપણે બધી પેટીસને બનાવી લઈશું. આપણી પેટીસ બને ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે બધી પેટીસ બનાવી લીધી છે. હવે આપણે તેને તળી લઈશું. તો આપણે પેટીસને આ રીતે આરાનો લોટ લગાવીને તળશું. પેટીસને આપણે 3-4 જ નાખવાની છે. બહુ વધારે નથી નાખવાની, નહીં તો આપણી પેટીસ તૂટી જશે. એક સાઈડ બરાબર તળાઈ જાય પછી જ આપણે તેને બીજી સાઈડ ફેરવવાની છે. તો જો આપણી પેટીસ એક સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, સરસ તળાઈ છે. તેલ આપણે ગરમ જ રાખવાનું છે, ફાસ્ટ ગેસ ઉપર. સ્લો ગેસમાં આપણી પેટીસ તૂટી જશે, તળાશે નહીં બરાબર. તો હવે આપણી પેટીસ તળાઈ ગઈ છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું.
એ જ રીતે આપણે બધી પેટીસને તળી લઈશું. તો જો આપણી બધી પેટીસ તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી પેટીસ સોફ્ટ અને ક્રિસ્પી બની છે. આ પેટીસ આપણને ઉપવાસમાં બહુ જ ભાવે છે અને આમ પણ આપણને ખાવાનું મન થયું હોય તો આપણે વરસાદમાં બનાવી શકીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.